Hello friends, welcome to Vamja Education. In this video, we will study Standard 8 Maths Chapter 11 માપન નું સ્વાધ્યાય 11.3 આપણે જોશું અને આ લેક્ચરમાં આપણે ક્વેશ્ચન નંબર 9મો ભણવાના છીએ અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 26મો છે. આગળના 25 લેક્ચરમાં તમારો ખૂબ પ્રેમ અને સપોર્ટ મળ્યો છે, તમે ખૂબ લાઇક કરી છે. ઘણી જગ્યાએ તમારા ડાઉટ રહી જાય તો તમે ડાઉટ કોમેન્ટ બોક્સમાં કહેલા છે, તથા ડાઉટ ન હોય અને આખો સમજાઈ ગયો હોય તો પણ તમે તમારી પ્રતિક્રિયા કોમેન્ટ બોક્સમાં કીધી છે. તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમામ વિડીયોમાં હું તમને એકદમ બેસ્ટ ક્વોલિટી એજ્યુકેશન દેવાની ટ્રાય કરીશ. તો જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 9. એક રસ્તાને એક વખત સમતલ કરવા માટે રોલરને 750 વખત પરિભ્રમણ કરવું પડે છે. આ ટાઈપનું એક રોલર હોય, બરોબર, જેસીબી કંપનીનું હોય, પરંતુ જેસીબી કંપનીના નામ ઉપરથી ઓલું પાવડાવાળું જે ખોદવાનું સાધન આવે એને પણ આપણે જેસીબી કહીએ છીએ, પરંતુ જેસીબી ખરેખર કંપનીનું નામ છે. એમ આ રોલર પણ લગભગ જેસીબી કંપનીના આવે. આનો અર્થ શું હોય તો કે જમીનને દબાવવાનું, એટલે કે જમીનને સમતલ કરવાનું. તો આગળનું જે આ ગોળ ચક્કર છે, બરોબર, એ રોલર એ વજનવાળું ચક્કર હોય અને એ રોડ ઉપર ફરતું હોય અને રોડ લીસો થાય અને જે કંઈ કાંકરી, માટી, રેતી વગેરે ડામર નાખેલું હોય તે સરસ રીતના દબાઈ જાય. ઓકે, તો આ રોલર છે એને આખો જે રોડ છે તે સમતલ કરવા માટે આમ ફરતું રહીએ અને આવી રીતના ફરતા ફરતા 750 પરિભ્રમણ કરે, એટલે કે 750 આ ચક્કર મારે. હવે જો રોલરનો વ્યાસ 84 સેન્ટીમીટર હોય, આ રોલરનો જે વ્યાસ છે એ 84 સેન્ટીમીટર હોય અને આ પહોળાઈ 1 મીટર હોય, તો રસ્તાનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. ઓકે, તો સૌથી પહેલાં અહીંયા મેં આ એક રોલરનો જે આગળનો ભાગ છે તેવો અહીંયા દોરી દીધો છે. હવે સૌથી પહેલાં આ કેવા આકારનો છે તો કે નળાકાર આકારનો છે, બરોબર. ઓકે, હવે આનો વ્યાસ અને પહોળાઈ આપણને આપેલી છે, તો આ જે વ્યાસ છે તેના ઉપરથી આપણે ત્રિજ્યા આમની શોધી લેશું. ત્રિજ્યા એટલે કે આ વ્યાસની અડધો ભાગ, આને ત્રિજ્યા કહેવાય. જ્યારે આખું વ્યાસ કહેવાય અને અડધું છે તેને ત્રિજ્યા કહેવાય. તો ચાલો સૌપ્રથમ આપણે રોલરની ત્રિજ્યા શોધી લઈએ. રોલરની ત્રિજ્યા બરાબર વ્યાસના છેદમાં 2, એ તો આપણને ખબર જ છે. વ્યાસ આપેલો છે આપણને 84, એટલે કે 84 ભાગ્યા 2 થશે. છેદ ઉડતા હોય ત્યાં છેદ ઉડાડું. 84 ના અડધા શું થાય તો કે 4 ના અડધા 2 અને 8 ના અડધા 4, એટલે કે 42, 2 84, એટલે કે ત્રિજ્યા થઈ જશે 42. એકમ શું છે તો કે અહીંયા સેન્ટીમીટર છે, એટલે હું પાછળ એકમ લખીશ સેમી. તો આ આપણે શોધી લીધી આ નળાકાર છે તેમની ત્રિજ્યા. હવે એમ કીધું છે આપણને કે આની પહોળાઈ છે તે 1 મીટર છે. તો જોજો કેવું કન્ફ્યુઝન થશે. ઘણા લોકોના મગજમાં હજી પણ નહીં આવ્યું હોય, પરંતુ કાંઈ વાંધો નહીં, હમણાં તમને આવડી જશે. અહીંયા એકમ સેન્ટીમીટરમાં છે, અહીંયા એકમ મીટરમાં છે, તો આ કન્ફ્યુઝન થયું ને. તો પહેલાં આપણે આ પહોળાઈ છે એને સેન્ટીમીટરમાં ફેરવી લઈ, બરોબર, મીટરમાંથી, એટલે 2 એકમ સરખા થઈ જાય. તો આને લંબાઈ કહી શકાય અથવા તો ઊંચાઈ પણ તમે કહી શકો. તો લખીશ હવે હું રોલરની લંબાઈ બરાબર 1 મીટર આપણને રકમમાં આપેલું છે. 1 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય તો કે 1 મીટર બરાબર 100 સેમી થાય. હવે જુઓ, 2 એકમ સેન્ટીમીટરમાં આવી ગયા તો કે હા. હજી મેં તમને દાખલો ગણતા તો શીખવાડ્યું જ નથી, ખાલી બેઝિક વસ્તુ જ કહું છું. અને આ બેઝિક કરતા આખો દાખલો પૂરો થઈ જશે, ખબર પણ નહીં પડે. હવે આપણી પાસે અહીંયા રોલર છે, એટલે કે નળાકાર આકાર છે. તો એનું પહેલાં તો વક્ર સપાટીનું જે ક્ષેત્રફળ છે, વક્ર સપાટીનું ક્ષેત્રફળ તે શોધી લઈ. અને આ વક્ર સપાટીના ક્ષેત્રફળમાં આપણે આ જે સર્કલ અને આ સર્કલ છે એનું ન શોધવાનું હોય, ખાલી આ શોધવાનું હોય, તો એને જ વક્ર સપાટીનું ક્ષેત્રફળ કહેવાય. વક્ર એટલે કે વળેલી ગોળ સપાટી કેટલી તો કે આ ભાગ, બરોબર. તો એટલાનું જ ક્ષેત્રફળ શોધવાનું છે. આ ભાગ એટલે કે આ ભાગ. હવે નળાકાર ડબ્બો હોય તો 2 બાજુ ઢાંકણા હોય, અથવા તો એક બાજુ તળિયું હોય ને એક બાજુ ઢાંકણું હોય, તો એ ભાગ નહીં, ખાલી આ વક્ર સપાટી છે એનું જ ક્ષેત્રફળ શોધવાનું છે. તો આ વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર મેં તમને શીખવાડ્યું હતું. શું હતું? રોલરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે મેં આવી રીતના તમને એક દાખલામાં કીધું હતું કે આ વર્તુળ છે એના પરિઘનું સૂત્ર થાય 2πr, અને આમાં ભેગું હાઈટ છે, ઊંચાઈ છે, તો એમાં પાછળ h લગાડી દેવાનું. તો સૂત્ર થશે 2πrh. હવે આમાં કિંમતો બધી ફૂલફિલ કરી દઈ. 2 ની જગ્યાએ 2 લખું, પાઈની જગ્યાએ 22/7 લખું. r આપણે એટલે કે ત્રિજ્યા શોધી લીધી 42,
તો ત્યાં હું 42 લખું અને ઊંચાઈ આપણી પાસે છે 100 સેમી તો ત્યાં હું 100 લખું. હવે ક્યાંય છેદ ઉડાડતા હોય તો છેદ ઉડાડી દઈએ. તો કે 6 7 42 ઓકે છેદ ઉડી ગયા તો કે હા. હવે 22 2 44 44 ગુણ્યા 6 કરવો જોઈએ તો શું થશે 6 4 24 નો ચોગડો વધી પડી 2 6 4 24 ને 26 એટલે કે 264 ગુણ્યા 100 એટલે કે 2 મીંડા બીજા તો આનો ગુણાકાર થશે 264 અને 2 મીંડા. હવે આ ક્ષેત્રફળ શોધેલું છે તમામના એકમ સેન્ટીમીટર છે તો આનો એકમ પણ આપણે સેન્ટીમીટર લખશું પરંતુ ક્ષેત્રફળ હોય તો સેન્ટીમીટરનો વર્ગ આવો એકમ થાય. તો આ આપણને રોલરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળી ગયું. હવે આનો મિનિંગ શું થયો હવે જોજો સમજો કે આ રોલર છે ને એ આમ એક ચક્કર પૂરું મારે આમ આગળ ચાલતા ચાલતા એક ચક્કર પૂરું મારે તો આટલા સેન્ટીમીટર વર્ગ ક્ષેત્રફળ જગ્યા આવરી લે. બરોબર આમ રોલ તો આમ ચોરસ હોય બરોબર આ વચ્ચેની ઓલી રોડની લાઈન તો આમ ચક્કર પૂરું મારે તો એક ચક્કર મારે તો અહીંયા સુધી આ રોલર પહોંચ્યું તો આ જગ્યા કેટલી થઈ તો કે એ જગ્યાનું ડાયરેક્ટ ક્ષેત્રફળ જ મળી ગયું. એ આટલું ક્ષેત્રફળ એને આવરી લીધું એક ચક્કરમાં. તો આમાં એમ કીધું છે કુલ કેટલા ચક્કર મારે તો કે 750 ચક્કર મારે તો એકમાં આટલા સેન્ટીમીટર થાય તો 750 વાર ચક્કર મારે તો કેટલા સેન્ટીમીટર તો કેટલું ક્ષેત્રફળ આવરી લે તો ચાલો એ આપણે જોઈએ. રોલર 750 રોલરે એમ લખીએ 750 પરિભ્રમણ માં આવરેલ ક્ષેત્રફળ બરાબર તો કે એક ચક્કરમાં આટલું તો 750 માં આટલા ગુણ્યા 750 આટલા એટલે કે 264 ગુણ્યા 750 264 ગુણ્યા 750. હવે જોજો આનો ગુણાકાર કરશું તો આ 2 મીંડા આ 1 મીંડું હજી આનો 75 સાથે ગુણાકાર કરીએ તો કેવડી મોટી સંખ્યા આવે બરાબર. તો એના કરતાં એક કામ કરીએ કે આ સેન્ટીમીટરમાં છે તો હવે આપણે આને મીટરમાં ફેરવી દઈએ. તો આને આપણે સેન્ટીમીટરમાંથી મીટરમાં ફેરવવું છે તો છેદમાં 100 આરે ભાગવા પડે. આને પણ સેન્ટીમીટરમાંથી મીટરમાં ફેરવવું હોય તો 100 આરે ભાગવા પડશે. તો આ બંને સંખ્યાને 100 આરે ભાગી દઈએ તો સેન્ટીમીટરમાંથી મીટરમાં ફરી જાય. મીટરમાંથી સેન્ટીમીટરમાં ફેરવ્યું હતું તો 100 સાથે ગુણ્યા હતા. આમાં આપણે 100 સાથે ભાગવા પડે કારણ કે સેન્ટીમીટરમાંથી મીટરમાં ફેરવવાનું છે. નાના એકમમાંથી મોટા એકમમાં ફેરવવાનું થાય તો 100 આરે ભાગી નાખવાનું. તો બે બાજુ છેદમાં 100 લખી દઉં. અહીંયા 100 લખી દઉં અને આ 750 ની નીચે 100 આ 100 આના આ 100 આના તો બંનેના 100 આવી ગયા. ભાગ ગુણાકાર ભેગો જ કરશું બેનો. તો આનો હવે ગુણાકાર કરીએ તો પેલા તો છેદું ઉડાડવા જોશે. ચાલો મીંડું મીંડું ગયું આ મીંડું ગયું આ મીંડું ગયું ઓકે આટલી વસ્તુ વહી ગઈ. હજી એક મીંડું બાકી છે તો એ મીંડું ભલે રહ્યું ચાલો ને એને ઉડાડી દઈ ભેગા 5 2 10 થાય તો કે હા. 15 5 શું થાય 75 તો અહીંયાથી આ 5 અને આ 5 ગયા તો કે હા. 264 ને 2 સાથે ભાંગી શકાય તો કે હા. 4 ના અડધા 2 6 ના અડધા 3 2 ના અડધા 1 એટલે કે 132 દુ 264. તો ચાલો અહીંયા ઉઠશે તો આવશે 132. તો અહીંયા વધ્યું 132 અહીંયા વધ્યું 15 ગુણાકાર કરી લઈએ 132 ગુણ્યા 15 તો સૌથી પહેલા તો 0 મૂકવો પડે કારણ કે 15 છે 2 આંકડાની સંખ્યા છે. 5 2 10 નો 0 વધી પડી 1 5 તેરી 15 ને 1 16 નો છગડો વધી પડી 1 5 1 5 ને 1 6 વધતા 2 1 2 3 1 3 1 1 1 તો 2 3 6 ને 1 7 6. આપણી ગણતરીમાં કાંઈક ભૂલ છે ફરી પાછું કરીએ કારણ કે એવડો મોટો આંકડો આવે નહીં. તો 132 ગુણ્યા 15 કરીએ 132 ગુણ્યા 15 તો સૌથી પહેલા 2 આંકડાનો 0 મૂક્યો હતો ત્યારે તો કે આ લગભગ તો મૂક્યો હતો. હવે જોઈએ 1 2 2 1 3 3 1 1 1 વધતા 5 2 10 10 નો 0 વધી પડી 1 5 તેરી 15 ને 1 16 16 નો 6 વધી પડી 1 5 1 5 ને 1 6 0 0 0 6 2 12 નો બગડો વધી પડી 1 6 6 2 12 નો બગડો વધી પડી 1 કર્યું એ આપણે ગુણાકાર કર્યો સરવાળો કરવાનો છે. 6 વધતા 2 શું થાય તો કે 8 6 વધતા 3 શું થાય 9 અને 1 વધતા 0 1. હવે કંઈક બરોબર લાગે છે 1 9 8 0 બસ અવજ્ઞાનો કંઈક જવાબ આવે બરાબર 1 9 8
0. એકમ શું છે તો કે આપણે સેન્ટીમીટરમાંથી મીટરમાં ફેરવ્યું એટલે ક્વેશ્ચનમાં જોઈ અને સેન્ટીમીટર લખીને ન આવતા, કારણ કે ક્વેશ્ચનમાં 1 સેન્ટીમીટરમાં એકમ 1 સેન્ટીમીટર છે ને 1 મીટરવાળી વસ્તુ છે, બરોબર. તો પહેલાં આપણે સેન્ટીમીટર બેન ફેરવ્યું હતું તો ત્યારે સેન્ટીમીટર જ લખવાનું. હવે સેન્ટીમીટરમાંથી મીટરમાં ફેરવ્યું છે તો એકમમાં આપણે મીટર લખવાનું અને ક્ષેત્રફળ છે એટલે કે મીટરનો વર્ગ લખવો. તો અહીંયા આ દાખલો થઈ જાય પૂરો. આપણી ગણતરીમાં થોડીક ભૂલ થઈ હતી, આવી ભૂલ તમારે એક્ઝામમાં ન થાય તેનું ધ્યાન રાખવાનું. ક્યારેક ભૂલ થતી હોય છે, એમાં કશો કાંઈ વાંધો હોતો નથી, પરંતુ એક અંદાજો આવી જાય જવાબ જોઈને કે આ વસ્તુ શક્ય હોય નહીં. પરંતુ હા, કોઈ પણ ગુણાકાર હશે, ગમે તે વસ્તુ હશે, તમામ વસ્તુ તમને કરીને સમજાવવામાં આવશે, ડાયરેક્ટ કહી દેવામાં આવશે નહીં કે આનો ગુણાકાર આ થાય, એવું આપણને આવડશે નહીં. એટલે કે ડાયરેક્ટ તમને કહી દેવામાં આવશે નહીં કે ભાઈ હું જોઈને તમને ડાયરેક્ટ કહી દઉં, એવું આપણી ચેનલમાં નહીં થાય. પરંતુ દરેક વસ્તુ તમને ગણીને તમારી સામે સમજાવવામાં આવશે. ઓકે, આશા રાખું છું કે આખો દાખલો તમે એકદમ વ્યવસ્થિત રીતના સમજી ગયા હશો. જો સમજી ગયા છો તો ચોક્કસથી તમારે વિડીયોને લાઇક કરવાનો છે, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું છે, તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી તમારે શેર કરવાનો છે. અને હા, તમારો ધોરણનો કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.